નમસ્કાર બધાને. શિયાળામાં શરદી અને કફ થવું એ સામાન્ય બાબત છે. જ્યારે પણ ઠંડી વધે છે, ઘટે છે, આવું થયા કરે છે, તો આ સમયે આપણને શરદી ઉધરસ થાય એ સામાન્ય વાત છે. પણ એ શરદી ઉધરસ તમારી ઇમ્યુનિટી ડાઉન કરે છે, તમારી રોગ પ્રતિકારક શક્તિને ઓછી કરે છે. અને આ સમયે તમે એવું કઈ વસ્તુઓ છે, એવી કઈ ટિપ્સ છે જે અપનાવશો કે જેનાથી તમે શરદી કફથી છુટકારો મેળવી શકો અને સાથે સાથે તમારા શરીરની અંદર ફેફસામાં જ્યાં કફ ચોંટેલો છે એ કફને દૂર કરી શકો અને પાચન ક્રિયાને સારી કરી શકો. આના માટે 2 થી 3 ટિપ્સ આપીશ. એક તમને મુદ્રા પણ બતાવીશ કે જે હું છેલ્લે બતાવીશ કે જે તમારે રોજ 15 મિનિટ કરવાની છે શિયાળામાં ખાસ. સૌથી પહેલી બાબત, શિયાળામાં સવારમાં ઉઠીને અગર તમે બહાર ચાલવા જાઓ છો તો એ થોડા સમય માટે બંધ કરો. કારણ કે એકદમ વહેલી સવારે બહાર ચાલવા જવાથી તમારા કાનની અંદર, જો કાન એકદમ ઢાંકેલા છે, સ્વેટર પહેરેલું છે, એવું બધું પરફેક્ટ છે તો તમે જઈ શકો. નહીતર તમારે નથી જવાનું. કારણ કે એ સવારની જે ભેજ છે, જે હવા છે, મોંની અંદર જવાથી ફેફસામાં જાય છે, જે ફેફસાની અંદર કફનું પ્રમાણ વધારે છે. એટલે બને તો એકાદ કલાક માટે સવારમાં, મતલબ 6 થી 7 ના સમય સુધી ન જાઓ, 7 વાગ્યા પછીના સમયે તમે ચાલવા કે દોડવા જઈ શકો. એ પહેલી ટિપ્સ તમારે ખાસ યાદ રાખવાની છે. બીજી ટિપ્સ એ છે કે સવારમાં ઉઠીને ઘરે તમે ચાલવા જાઓ એ પહેલા તમે કમસે કમ 10 થી 20 મિનિટ માટે એવી કાર્ડિયો એક્સરસાઇઝ કરો, યોગ કરો કે જે શરીરની અંદર થોડી ગરમી ઉત્પન્ન કરી શકે. શરીરમાં અગર ગરમી ઉત્પન્ન થશે તો તમારા કફથી તમને છુટકારો મળી જશે. અગર કફ છે તમારે તોડવો છે તો શરીરમાં ગરમી ઉત્પન્ન કરવી પડશે. ઠંડીમાં તો કફ જામ્યા કરશે, ન્યુમોનિયા પણ થઈ શકે અને ઘણી બધી નાની મોટી તકલીફ થઈ શકે. તો બીજી ટિપ્સ હતી કે તમારે કસરત છે એ રેગ્યુલર સવારમાં ઉઠીને 20 મિનિટ જેટલી કરવાની છે. હવે કસરત કરતા પહેલા તમારે 1 ગ્લાસ જેટલું પાણી લેવાનું છે. એની અંદર તમે 3 થી 4 કાળા જે મરી આવે છે એ નાખી દો. ત્યાર પછી આદુનો 5 ગ્રામ જેટલો ટુકડો નાખી શકો. એ તમારે એને ગળ્યું કરવું છે તો એમાં થોડો ગોળનો ટુકડો નાખી દો, અથવા 5 ગ્રામ જેટલો ગોળ તમે એમાં મિક્સ કરી દો. આના ગોળ છે એ પણ કફ તોડવા માટે ઇમ્પોર્ટન્ટ છે. સવારમાં શરીરને નવી જાગૃતિ, નવો જોશ આપવો છે તો તમારે ગોળ ફરજિયાત ખાવો જોઈએ. 5 થી 10 ગ્રામ સવારમાં ફરજિયાત ખાવો જોઈએ. તો તમે એ પાણીમાં નાખો. એક નુસ્ખો બતાવું છું. 5 થી 6 કાળા મરી, 5 થી 7 ગ્રામ જેટલું આદુ, તેમાં 5 ગ્રામ જેટલો ગોળ નાખો. તમે લવિંગ હોય તો 5 ગ્રામ અથવા 5 લવિંગ નાખી દો. આ પાણી 1 ગ્લાસ જેટલું છે ને ફૂલ ગરમ કરો. ત્યાં સુધી ગરમ કરો કે જે 1 ગ્લાસ જેટલું પાણી છે એ માત્ર અડધો ગ્લાસ રહી જાય ત્યાં સુધી એને ગરમ કરો. હવે એ પાણી તમારે નીચે બેસીને નરણા કોઠે અથવા બ્રશ કર્યાના 5-10 મિનિટ પછી તમારે એ પાણી પીવાનું છે. પાણી પીધાના 20 મિનિટ પછી તમે એક્સરસાઇઝ ચાલુ કરો. તમારા ઘરમાં થોડું વોકિંગ કરો. પાણી પીને વોકિંગ કરવાથી, ચાલવાથી પણ શરીરની અંદર જે સાંધાઓ છે એ ઓપન થાય છે, શરીરમાં ગરમી ઉત્પન્ન થાય. જે ઠંડીના કારણે શરીર જે ધ્રુજી રહ્યું છે એ ધ્રુજારી પણ તમારી બંધ થાય છે અને શરીરમાં ગરમી થાય છે. હવે એક મુદ્રા પણ તમને બતાવું છું. કઈ મુદ્રા છે જે તમે કરી શકો. સવારમાં ખાસ તમારે ગરમ પાણી જ પીવાનું છે. શિયાળામાં અગર ઠંડુ પાણી વધારે પીશો તો તમારા શરીરની અંદર જે કફ રહેલો છે એ ક્યારેય પણ તૂટશે નહીં. એક મુદ્રા બતાવું છું, સૂર્ય મુદ્રા. અનામિકા આંગળી, અનામિકા આંગળી એટલે આ જે આંગળી છે એને આ રીતના તમારે વાળવાની છે. એના ઉપર અંગૂઠો આ રીતના રાખવાનો છે. બંને હાથે આ મુદ્રા આ રીતના કરવાની છે. આ અનામિકા આંગળી ઉપર અંગૂઠાનો ટેરવો આ રીતના રાખી દો અને સૂર્ય મુદ્રા કહેવામાં આવે. થોડી વાર માટે તમે 15 મિનિટ માટે આ મુદ્રા કરશો એટલે શરીરની અંદર બંને હાથે મુદ્રા કરવાની છે. શરીરમાં જે ગરમી ઉત્પન્ન કરવી હોય, તમારે ગમે ત્યારે શરીરમાં તમને ઠંડી આવી છે, તાવના કારણે ટાઢનો તાવ આવેલો છે, મતલબ તાવ આવ્યો અને એમાં ટાઢ આવેલી છે, તો એ સમયે તમે સૂર્ય મુદ્રા કરીને તમારી ટાઢ પણ ઓછી કરી શકો. સાથે સાથે ફેફસાની અંદર, છાતીમાં ક્યાંય કફ જામેલો છે, એ કફને તમારે કાઢવો છે તો એ સૂર્ય મુદ્રા કરીને જ તમે તમારા કફથી છુટકારો મેળવી શકો. આ સૂર્ય મુદ્રા કોલેસ્ટ્રોલ ઓછું કરે છે, ડાયાબિટીસ ઓછું કરે છે. સાથે સાથે શરીરની અંદર જો પ્રાણ શક્તિ ઓછી થઈ ગઈ છે, ડાયજેશન સિસ્ટમ તમારી નબળી પડી ગઈ છે, પાચન ક્રિયા નબળી છે અને સ્થૂળતા આવી ગઈ છે, શરીર છે વધારે ફૂલી રહ્યું છે, ફેટ વધી રહ્યો છે, વજન વધી રહ્યું છે,
તો સૂર્ય મુદ્રા રોજ 15 મિનિટ અથવા 45 મિનિટ સુધી તમે કરી શકો. 15 મિનિટથી 30 મિનિટ કરવાથી વધારે ફાયદાઓ થાય છે. રાત્રે 15 મિનિટ કરી લો તો તમને અનહદ ફાયદાઓ મળશે. સૂર્ય મુદ્રા ગજબની મુદ્રા છે. આજથી ચાલુ કરો. વિડીયોને લાઈક અને શેર કરી દો.